વેલકમ ટુ પીનુસ કિચન. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે માંડવી પાક બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવી રીતે માંડવી પાક બનાવવા માટે મેં અહીંયા શિંગદાણા લઈ લીધા છે, તો તેને આપણે સારી રીતે શેકી લેશું. તો આપણા શિંગદાણા સારી રીતે શેકાઈ ગયા છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. થોડી વાર ઠરવા દેશું અને તેના ફોતરા સારી રીતે કાઢી લેશું. આપણા બધા જ દાણામાંથી ફોતરા સારી રીતે નીકળી ગયા છે, તો હવે આપણે મિક્સરનું જાર લેશું. તેમાં શિંગદાણા નાખી સારી રીતે મિક્સર જારનું ઢાંકણું બંધ કરી સારી રીતે ક્રશ કરીને ફાઇન પાવડર બનાવી લેશું. તો આપણા શિંગદાણાનું ફાઇન પાવડર બનીને રેડી છે. હવે આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે મેં અહીંયા પેનમાં બે ગ્લાસ જેટલું પાણી લીધેલ છે, એક બાઉલ જેટલી ખાંડ લીધેલ છે. તો તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. વચ્ચે ચેક કરવાનું છે, જો એક તારની ચાસણી થઈ ગઈ હોય તો આપણી મીઠાઈ એકદમ પરફેક્ટ બનશે. તો આપણી ચાસણીમાં એક તાર આવી ગયેલ છે, તો હવે આપણે તેમાં જે શિંગદાણાનો ભૂકો બનાવેલ હતો તે નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. થોડો એવો માવો નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. એક ચમચા જેટલું ઘી નાખીશું, સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. થોડો એવો એલચી પાવડર નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. હવે આપણે થોડી વાર ચમચાના મદદથી સતત ચલાવતા રહેશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા પેનમાં હવે આપણું આ મિશ્રણ ચોંટતું નથી, જેથી હવે આપણી મીઠાઈ એકદમ પરફેક્ટ બનશે. તો હવે આપણે ગેસ બંધ કરીશું, પ્લેટને સારી રીતે ઘીથી ગ્રીસ કરી લેશું, તેમાં મિશ્રણ નાખીશું અને સેટ કરી લેશું. અત્યારે મેં અહીંયા મીઠાઈને ગાર્નિશ કરી છે, જે મીઠાઈનો ચાંદીનો વરખ આવે તેનાથી મેં અત્યારે મીઠાઈને ગાર્નિશ કરેલી છે. આ સ્ટેપ બિલકુલ ઓપ્શનલ છે, તમે પ્લેન પણ રાખી શકો છો. ત્યારબાદ થોડી વાર ઠરી જાય ત્યારબાદ એક સરખા પીસમાં મીઠાઈને કટ કરી લેવાની છે. તૈયાર છે નવી રીતે માંડવી પાક. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પ્રકારનોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ મીઠાઈ તમે વ્રતમાં પણ ખાઈ શકો છો, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે.
રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય. આવજો. થેન્ક્સ ફોર વોચિંગ. ટેક કેર. જય શ્રી કૃષ્ણ.